નમસ્કાર દર્શક મિત્રો, હું સ્વાગત કરું છું તમારું મારા યુટ્યુબની ચેનલની અંદર. કાલથી મનમાં ચિંતા હતી કે હવે આ મોદી સાહેબ 9 વાગે શું ભાષણ આપશે અને શું કહેશે. હવે એ વિડંબના પૂરી થઈ ગઈ છે અને આજે મોદી સાહેબનું ભાષણ સાંભળ્યા બાદ એણે એલાન કર્યું છે કે હવે 5 એપ્રિલે એટલે કે 2 દિવસ બાદ 5 એપ્રિલના રોજ રાત્રે 9 વાગે 9 મિનિટ આપણા ઘરની તમામ લાઇટો બંધ કરીને આપણે ઘરે બહાર દીવા પ્રગટ કરવાના છે. અને જો એ વ્યવસ્થા ના હોય તો ટોર્ચ હોય, લાઇટ હોય અથવા તમારા મોબાઈલની ફ્લેશ લાઇટ હોય, કોઈ પણ વસ્તુ તમારે ચાલુ કરવાની છે, ઘરની તમામ લાઇટો બંધ કરી દેવાની છે અને આપણે આપણી કોરોના સામે લડવાની શક્તિ દેખાડવાની છે. એટલે બીજી કાંઈ વિશેષ એણે લોકડાઉન ઉપર જાહેરાત નથી કરી, પણ આપણી પાસેથી એકમાત્ર અપીલ કરી છે અને આપણી પાસે એને વિનંતી કરી છે કે આપણે એટલું કરી અને સૌ કોરોનામાં સહભાગી થઈએ અને કોરોના સામે લડવા માટે આપણી પણ તાકાત બતાવીએ. તો હવે આપણે શું કરવાનું છે, 5 એપ્રિલના રોજ રાત્રે 9 મિનિટ ઘરની તમામ લાઇટો બંધ કરી અને સૌ સહપરિવાર બહાર ઘરની બહાર દીવા કરવાના છે અથવા મોબાઈલની ટોર્ચ લાઇટ વડે આપણે એકતા બતાવવાની છે. અને ખાસ એણે એક એ નોંધ કરી છે કે જેમ આપણે જનતા કર્ફ્યુના દિવસે ઘણી જગ્યાએ એવું જોવા મળ્યું હતું કે બધાએ ટોળાઓ વળી વળીને આમ થાળીઓ વગાડવા લાગ્યા હતા અને બધાએ આમ એક મજાકની જેમ એને લીધું હતું, એ નથી કરવાનું. ખાસ કરીને પોતાના જ ઘરે જો ફ્લેટમાં રહેતા હોય તો પોતાની જ બાલ્કનીની અંદર આ આપણે કાર્ય કરવાનું છે અને આપણે કોરોના સામે લડત કરવાની છે. તો મિત્રો, આશા રાખું છું કે આપને આ મોદી સાહેબનો સંદેશ ગમ્યો હશે. અમે તો ચોક્કસ કરવાના છીએ. તો એવી આશા રાખું છું કે આપ પણ આપના પરિવાર સાથે ઘરે દીપ પ્રગટાવો અને શક્ય હોય તો દીવા કરજો. મોબાઈલની ફ્લેશલાઇટ ને એ તો બધું અલગ વસ્તુ છે, પણ જો શક્ય હોય ત્યાં સુધી દીવા કરો જેથી આખું આકાશ ઝળહળી ઉઠે અને દુનિયાને ખબર પડે કે ભારતમાં કોરોના સામે લડવાની તાકાત છે. મિત્રો, ગર્વ કરો કે આપને નરેન્દ્ર મોદી સાહેબ જેવા એક નેતા મળ્યા છે અને જે આપણું નેતૃત્વ કરી રહ્યા છે. તો એના નેતૃત્વને પાછળ ન જવા દઈએ અને આપ સર્વે એનો સાથ આપીએ. 5 એપ્રિલે માત્ર એણે આપણી પાસે 9 જ મિનિટ માગી છે. તો સૌ મિત્રો અને જે પણ કોઈ આપ મારો વિડીયો જોઈ રહ્યા હોય એ લોકો સાથ આપે અને આ 5 એપ્રિલે રાત્રે 9 વાગે ઘરની બધી જ લાઇટો બંધ કરી અને મોદી સાહેબનો સાથ આપી અને આપણી એકતા આખી દુનિયાને બતાવીએ. જેમ જનતા કર્ફ્યુના દિવસે આપે થાળી વગાડી આખા દેશે દુનિયાની સામે એક મિસાલ મૂકી દીધી છે અને અત્યારે આપણે જે કર્યું હતું એ બીજા દેશવાળા કરી રહ્યા છે અને આપણી સરાહના કરી રહ્યા છે. તો એ જ વસ્તુ આપણે હવે 5 એપ્રિલે કરવાની છે. સૌ મિત્રો સાથે મળી અને 5 એપ્રિલે મોદી સાહેબનો સાથ આપીએ અને આખા દુનિયાને બતાવી દઈએ કે ભારતમાં એકતા છે, એવી ક્યાંય એકતા નથી. એટલે આપણે સૌએ એ કાર્ય કરવાનું છે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો અને આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો બીજા સુધી કે જેથી એ લોકો પણ જાણી શકે કે આપણે 5 એપ્રિલે શું કરવાનું છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય સિયારામ.